વેલકમ માય ડિયર સ્ટુડન્ટ એબી સ્કૂલ નવસારીની ઓનલાઈન લેક્ચર સિરીઝની અંદર હું કે ગોસ્વામી તમારું સ્વાગત કરું છું। આજે આપણે લેન્થેનોઇડ્સની ચર્ચા કરવાના છીએ। મિત્રો, તમને ખ્યાલ છે કે આપણે હવે એફ વિભાગના તત્વોની ચર્ચા કરી રહ્યા છીએ। તો એફ વિભાગના તત્વોની જનરલ માહિતી આપણે છેલ્લા વિડીયોની અંદર લીધી। હવે આપણે લેન્થેનોઇડ્સનો ડિટેલમાં અભ્યાસ કરીશું, ત્યાર પછી એક્ટિનોઇડ્સનો અભ્યાસ કરવાનો છે। તો લેન્થેનોઇડ્સથી આપણે શરૂઆત કરીએ તો કેટલીક એની પ્રાથમિક માહિતી, તેમાં કયા તત્વો આવેલા છે, એનો પરમાણુ ક્રમાંક, ઇલેક્ટ્રોન રચના વિશે આજે માહિતી મેળવીશું। ક્લિયર? તો શરૂઆત કરીએ લેન્થેનોઇડ્સ। બરાબર, એક વિભાગની પ્રથમ શ્રેણીને લેન્થેનોઇડ્સ કહેવામાં આવે છે। મિત્રો, આ બધી વસ્તુ આપણે ઓલરેડી ભણી ગયા છે, એટલે કે નવી વસ્તુ છે। તેને 4f શ્રેણી પણ કહેવામાં આવે, કારણ કે f કક્ષકની અંદર ઇલેક્ટ્રોન ઉમેરાય તો f વિભાગ આપણે કહીએ છીએ, પણ કઈ f કક્ષક છે? 4f, માટે એને 4f શ્રેણી પણ કહેવામાં આવે છે। જેમાં આપણે d વિભાગની અંદર 3d 4d 5d કહેતા હતા એ જ રીતે। ક્લિયર? તેમાં c થી lu સુધીના 14 તત્વોનો સમાવેશ થાય છે અને લેન્થેનમના ગુણધર્મો પણ આ જ તત્વો જેવા હોવાના કારણે લેન્થેનમનો અભ્યાસ પણ આની સાથે જ કરવામાં આવે છે। આ વિગત પણ આપણે ગયા વિડિયોની અંદર જોઈ લીધી છે। ક્લિયર? આનું નામ શું થશે? સીરિયમ, આનું નામ લ્યુટેશિયમ। ક્લિયર? આ વસ્તુ તમારે યાદ રાખવાની છે। નેક્સ્ટ વર્ડ, લેન્થેનોઇડ્સના તત્વો જે છે કે ઇલેક્ટ્રોન રચના, તેના પરમાણુ ક્રમાંક, એનો સિમ્બોલ બધું આપણે યાદ રાખવું પડશે મિત્રો। આની અંદરથી ઘણા બધા તત્વોની ઇલેક્ટ્રોન રચના પૂછાય છે, તો કેવી રીતે યાદ રાખવું, બધી વસ્તુની હું તમને વાત કરીશ। ક્લિયર? તો પહેલા આપણે ચાર્ટ જોઈ લઈએ। તો એ તમે જોઈ શકો છો, લેન્થેનમથી આપણે શરૂઆત કરીશું। ખરેખર આપણે લેન્થેનમ જે છે એ આપણા સમૂહમાં હોવું જોઈએ, કારણ કે આપણે એને ક્યાં દર્શાવીએ છીએ? ડી વિભાગની અંદર। ક્લિયર? પણ એના ગુણધર્મો આ શ્રેણી જેવા જ હોવાના કારણે આપણે એની સાથે લઈ લઈશું। ક્લિયર? તો પહેલું તત્વ આપણે કયું શરૂઆત કરીશું? લેન્થેનમ। લેન્થેનમ પછી સીરિયમ, ખરેખરની શ્રેણીથી શરૂ થાય છે। સીરિયમ પછી પ્રેસિયોડિયમ છે, પછી નિયોડિનિયમ છે, ત્યાર પછી પીએમ પ્રોબિથિયમ છે। આ રેડિયો સક્રિય છે મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે, એની વાત પણ આપણે કરી ચૂકેલા છે। એસએમ સમેરિયમ છે, ઈયુ યુરોપિયમ છે, જીડી ગેલોનિયમ છે, ગેડોલિનિયમ। મિત્રો, આની ઇલેક્ટ્રોન રચના ઘણી બધી વાર પૂછાય છે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર, તો બરાબર આને ધ્યાનમાં રાખવાનું છે। ડીબી ટર્બિયમ છે, ડીબાય ડાઇસ્ટ્રોસિયમ છે, હોલ્મિયમ છે, ઈઆર અર્બિયમ છે, ટીએમ થુલિયમ છે, વાયબી એટર્બિયમ છે અને એલયુ લ્યુટેશિયમ કહેવામાં આવે છે। ક્લિયર? તો નામ સહિત, સંજ્ઞા સહિત આપણે બધી વસ્તુ યાદ રાખવાની છે। એક વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ। ત્યાર પછી એના પરમાણુ ક્રમાંક 57 થી શરૂ થઈ અને 71 સુધી તમારે 1 by 1 આપી દેવાના છે। ક્લિયર છે મિત્રો? નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરી, ઇલેક્ટ્રોન રચના। ઇલેક્ટ્રોન રચના, આની જે કોમન ઇલેક્ટ્રોન રચના છે એની ચર્ચા આપણે કરી ગયા। બરાબર? શું છે કોમન ઇલેક્ટ્રોન રચના? તો એની કોમન ઇલેક્ટ્રોન રચના હતી કે કોઈ પણ નિષ્ક્રિય વાયુ હશે, આપણે એક વિભાગની વાત કરીશું। ક્લિયર? જો તમને એમ કે ભાઈ લેન્થેનોઇડ્સની ઇલેક્ટ્રોન રચના કહી તો કૌંસની અંદર શું લખીશું? આપણે Xc લખીશું। ક્લિયર? પછી શું આવે? n-2f, આ એક જનરલ તમારી કન્ફિગરેશન છે। પછી છે n-1d અને ns, આ પ્રકારની ઇલેક્ટ્રોન રચના થશે। ક્લિયર? અને એમાં ns માં 2 ઇલેક્ટ્રોન કમ્પલસરી દર વખતે હશે। d કક્ષકમાં ઇલેક્ટ્રોન હોય પણ અને ના પણ હોય, અને f કક્ષકમાં ઇલેક્ટ્રોન આમ તો 0 થી 14 પણ લખી શકીએ, પણ આપણે f વિભાગનો ઉલ્લેખ કરતા હોય તો 1 to 14 લખવું વધારે અનુકૂળ થાય। ક્લિયર? કારણ કે ઘણી વખત તમે જોઈ શકો તો લેન્થેનમમાં કેટલા છે? 0 હશે। ક્લિયર? એ વસ્તુ આપણે હમણાં ચર્ચા કરી। ક્લિયર છે મિત્રો? તો આ કોમન ઇલેક્ટ્રોન રચના f વિભાગની। બરાબર? હવે માનો કે હું તમને એમ કહું કે લેન્થેનાઇડ્સની કોમન ઇલેક્ટ્રોન રચના, તો અહીં હું મૂકી દઈશ Xc। f કક્ષક કઈ હશે? તમારે જનરલ કન્ફિગરેશન લખવાની કોઈ જરૂર નથી। અહીંયા 4 લખીશ, અહીંયા 5 લખીશ, અહીંયા 6 લખી નાખીશ। ક્લિયર? તો આ રીતે તમે લખીશ। નેક્સ્ટ પોઈન્ટ, ઇલેક્ટ્રોન રચના। ઇલેક્ટ્રોન રચના તમે જોઈ લીધી। હવે એની અંદર અપવાદરૂપ કિસ્સાઓ ખાસ આપણે તૈયાર કરવાના હોય છે। તમને પણ ખ્યાલ છે કે અપવાદરૂપ કિસ્સાઓ પૂછવાની શક્યતા વધારે। દાખલા તરીકે જીડી છે, તે પણ અપવાદરૂપ કિસ્સો છે। અપવાદરૂપ કિસ્સાઓની અંદર શું થાય છે મિત્રો? તો ડી વિભાગમાં શું થતું હતું? ડી કક્ષકમાં એક ઇલેક્ટ્રોન, એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ત્યાંથી નીકળીને ક્યાં ગોઠવાનો હતો? ડી કક્ષકની અંદર। ક્લિયર? તો અહીંયા પણ શું થાય છે? એ જ પ્રકારે થશે। બરાબર? પણ અહીંયા ડી કક્ષકમાં જ ગોઠવાશે, પણ કોનો ઇલેક્ટ્રોન? એફ કક્ષકનો ઇલેક્ટ્રોન ડી માં જશે। ક્લિયર?
એટલે જ્યારે આપણને ખબર પડે કે અપવાદરૂપ કિસ્સો છે એટલે આપણે શું કરીશું? F કક્ષકના એક ઇલેક્ટ્રોન ક્યાં મૂકી દઈશું? D કક્ષકની અંદર. ક્લિયર? D કક્ષક આમ તો 0 હશે, પણ એ 0 માં એક ઇલેક્ટ્રોન આવશે એટલે D1 બનશે. ક્લિયર? આટલી વસ્તુ આપણે યાદ રાખવાના છે. હમણાં પ્રેક્ટિસ કરીશું એટલે આપણને ખબર. એટલે આપણે એ વસ્તુની પ્રેક્ટિસ કરવાની છે કે અપવાદરૂપ કિસ્સાઓ કઈ જગ્યાએ બને છે. ક્લિયર? એટલે તત્વના પરમાણુ ક્રમાંક ઉપરથી આપણે ઇલેક્ટ્રોન રચના તો લખી જ શકીએ અવભાવના નિયમ મુજબ. ત્યાર પછી તમારે અપવાદરૂપ કિસ્સો છે ઇટ મીન્સ શું કરીશું? D કક્ષકની અંદર એક ઇલેક્ટ્રોન વધારો દર્શાવીશું, F કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ઓછો દર્શાવીશું. ક્લિયર? તો જોતા લેન્થેનોનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 57. હવે એની અંદર શું હતું? આપણે અગાઉ જોઈ ગયેલા છે એની ઇલેક્ટ્રોન રચના એટલે કે નવી ઇલેક્ટ્રોન રચના નથી. શું થતું હતું? 4s2 6s2. ક્લિયર? હવેનો નેક્સ્ટ ઇલેક્ટ્રોન જો 54 ને કેટલા થઈ ગયા? 56. કેટલા ઇલેક્ટ્રોન ગોઠવવાના છે? એક ઇલેક્ટ્રોન ક્યાં જવો જોઈએ ખરેખર? તો 4f માં ત્યાં નથી જતો. તમને ખ્યાલ છે? તો આ એક અપવાદરૂપ ઇલેક્ટ્રોન રચના છે. તો મેં શું કર્યું? ખરેખર ઇલેક્ટ્રોન રચના શું હોવી જોઈએ? તમને ખ્યાલ છે મિત્રો? બરાબર. આ રીતની તમારો ક્રમ આવે ઇલેક્ટ્રોન ઉઘરાવાનો. પહેલા 6s માં આવે ઇલેક્ટ્રોન, પછી 4f માં આવે, પછી 5d માં આવે, પછી d માં. ક્લિયર? તો આ ક્રમ છે. તો આમાં ક્રમ મુજબ જો જોઉં તો s કક્ષકમાં ઇલેક્ટ્રોન આવી ગયો. હવે ક્યાં ઇલેક્ટ્રોન આવવા જોઈએ? f કક્ષકમાં. ક્લિયર? d કક્ષક ખાલી રહેવી જોઈએ. પણ શું છે? અપવાદરૂપ કિસ્સો જો મેં સ્ટાર કરેલો છે. ક્લિયર? ઇટ મીન્સ મારે શું કરવાનું છે? f કક્ષકનો ઇલેક્ટ્રોન અહીંથી દૂર કરીશ, અહીંયા 0 થઈ જશે અને એ ઇલેક્ટ્રોન ક્યાં દર્શાવીશ? D કક્ષકની. ક્લિયર છે મિત્રો? આ ખાસ યાદ રાખવાનું છે. નેક્સ્ટ પોઈન્ટ સીરિયમ. સીરિયમમાં પણ સેમ વસ્તુ જો હું કરું છું. બરાબર? 54 ને 2 56. હજુ મારે કેટલા ગોઠવવાના છે? 2 ગોઠવવાના છે. તો ખરેખર મારે ક્યાં ગોઠવવા જોઈએ? આ રીતે હોવું જોઈએ. પરંતુ અપવાદરૂપ કિસ્સો છે. ઇટ મીન્સ મેં શું કરીશ? એક ઇલેક્ટ્રોન અહીંયાથી દૂર કરીશ એટલે 2 માંથી કેટલા ઇલેક્ટ્રોન હવે ત્યાં રહેશે? 1. એ ઇલેક્ટ્રોન ક્યાં દર્શાવીશ? D કક્ષકની અંદર. ક્લિયર છે? તો અપવાદરૂપ કિસ્સો કમ્પ્લીટ. નેક્સ્ટ હવે અપવાદરૂપ કિસ્સો નથી તો હવે હું ડાયરેક્ટ ભણવાની શરૂઆત કરીશ. બરાબર? તો 59 માં 54 તો મેં ગોઠવી દીધા. 54 અને 2 56. 56 હજુ મારે કેટલા ગોઠવવાના છે? 3. તો આ 3 મૂકી દઈશું. ક્લિયર છે મિત્રો? આ રીતે તમારી ઇલેક્ટ્રોન રચના થાય. બરાબર? 56 ને 2 54 ને 2 56 અને 3 કેટલા થશે? 2. ક્લિયર? નેક્સ્ટ એનડી માટે આપણે જોઈએ તો 60 માં આપણે 54 તો ગોઠવી દીધા, 54 ગોઠવી દીધા. 54 ને 2 કેટલા થશે? 56. હજુ કેટલા ગોઠવવાના છે મિત્રો? 4. 4 આવશે કારણ કે અપવાદરૂપ કિસ્સો નથી. ક્લિયર? નેક્સ્ટ પ્રોમિથિયમ. તો આના અંદર પણ શું થશે? હવે આપણને ખબર પડી ગઈ. હવે તમે ડાયરેક્ટ લખો તો પણ લખી શકો 2 તો બધામાં રહેવાના છે. આ વસ્તુ ફરવાની નથી. આ બધામાં લખી નાખું તો પણ થાય. આ બદલાવાનું નથી. ક્લિયર? f કક્ષકમાં ઇલેક્ટ્રોન હવે તો કન્ટિન્યુઅસ ભરાવાના છે. ક્યાં સુધી? GD સુધી. GD માં પ્રોબ્લેમ થવાનો છે. તો 4. હવે કેટલા આવશે? અહીંયા 5. ક્લિયર? અહીંયા કેટલા આવશે? 6. અહીંયા કેટલા આવશે? 7. આ બધી જગ્યાએ કેટલા હશે? 0 0 0. હવે એમાં GD ઉપર પણ GD શું છે? અપવાદ છે. અપવાદ છે એનો મતલબ f કક્ષકના એક ઇલેક્ટ્રોન ક્યાં ગોઠવવાના છીએ આપણે? D કક્ષકની અંદર. તો અહીં જોઈ લો 8 0 હોવું જોઈએ પણ આ નહીં હોય. અપવાદ છે એક ઇલેક્ટ્રોન અહીંથી ઓછો કરી નાખીશ એટલે કેટલા થઈ જશે? 7. અહીંયા એક ઇલેક્ટ્રોન વધારી દઈશ કેટલા થઈ જશે? 1. ક્લિયર છે મિત્રો? અપવાદરૂપ કિસ્સા સરળવું કે તમને સમજાઈ ગયા હશે. ત્યાર પછી પાછું પ્રોબ્લેમ થશે નહીં, પણ અહીંયા પ્રોબ્લેમ થઈ શકે કારણ કે તમે શું કરો કે સરે કીધેલું હતું કે હવે વાંધો નહીં અપવાદરૂપ કિસ્સો નથી તો 7 ના કેટલા થઈ જશે? 8. નહીં મિત્રો, ખરેખર અહીંયા હોવા કેટલા જોઈતા હતા? 8. 8 ના અહીંયા કેટલા થશે? હવે 9 થશે. આ વસ્તુ ખાસ ખ્યાલમાં રાખવાનું છે. અહીં કેટલા આવશે? 9 0 10 0 11 0 12 0 13 0 14 0. બરાબર? અને તમારું થશે. હવે જો એક કક્ષક કમ્પ્લીટ ભરાઈ ગઈ એટલે લ્યુસેટિયમ અપવાદરૂપ કિસ્સો નથી મિત્રો. ક્લિયર?
આ 14 ઇલેક્ટ્રોન આના કમ્પ્લીટ થઈ જાય, અહીંયા 14 ઇલેક્ટ્રોન થઈ જાય, બરાબર, અહીંયા 2 ઇલેક્ટ્રોન 14 ઇલેક્ટ્રોન, હવેનો ઇલેક્ટ્રોન ક્યાં જશે? કમ્પલસરી ડી માં જવાનો છે. ક્લિયર? એટલે આમાં ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન આપણે કમ્પલસરી દર્શાવવો પડે છે, પણ એ અપવાદરૂપ કિસ્સો નથી, એટલે મેં સ્ટાર નથી કર્યો. તમારે સ્ટાર કરવો હોય તો તમે કરી શકો, પણ અલ્ટિમેટલી ઇલેક્ટ્રોનને ત્યાં જવું જોઈએ અને ત્યાં જ રહેલો છે. ક્લિયર? તો એ વસ્તુ પણ ખ્યાલમાં રાખવાનું છે. બીજો એક પ્રશ્ન પણ થાય કે સર તમારે ડી વિભાગમાં કેમ નથી દર્શાવતા? મિત્રો, આપણું જે આવર્ત કોષ્ટક છે એની અંદર આપણે એની ઇલેક્ટ્રોનિક કન્ફિગ્યુરેશન, એનો પરમાણુ ક્રમાંક, આ બધા કરતા વધારે મહત્વ કોને આપેલું છે? ગુણધર્મો. ક્લિયર? તો આના જે ગુણધર્મો છે એ એફ વિભાગ જેવા છે, અંતર સંક્રાંતિ ધાતુ તત્વો જેવા છે, માટે તેને ડી વિભાગમાં જોડવું, ગોઠવવું વધારે અનુકૂળ છે નહીં. ક્લિયર? તો આ વસ્તુ પણ ખાસ ખ્યાલમાં રાખવાની છે. તો આ જે છે ઇલેક્ટ્રોન કન્ફિગ્યુરેશન થશે નહીં. અને બીજી વસ્તુ પણ તમે કહી શકો કે આ જે લેન્થેનોઇડ છે ને એની કોમન ઓક્સિડેશન સ્ટેટ છે એની અંદર ડી કક્ષક સંપૂર્ણ ખાલી થઈ જશે અને અલ્ટિમેટલી કઈ કક્ષક બાકી રહેશે? એફ કક્ષક. ક્લિયર? તો એ વસ્તુ પણ તમે ત્યાં કહી શકો. ડી વિભાગના તત્વોમાં એવું નથી થતું, બરાબર, કે ભાઈ એફ કક્ષકની અંદર ઇલેક્ટ્રોન રહેશે અને બાકીની કક્ષકો જે છે ખાલી થઈ જાય અથવા તો ભરેલી. ક્લિયર? કાં તો શું હોય, ડી કક્ષક અને એસ કક્ષક બધી ખાલી થઈ જાય, કોઈ ઓક્સિડેશન અવસ્થા નથી. પણ એફ કક્ષક અધૂરી હોય અને ડી અને એસ કક્ષક ખાલી હોય એવું બનશે નહીં. તો એક એ કારણ પણ છે કે ડી વિભાગમાં દર્શાવી શકાય નહીં. તો ઘણા બધા કારણો છે, એની મદદથી તમે નક્કી કરી શકો. ક્લિયર છે મિત્રો? બરાબર. તો આ ઇલેક્ટ્રોન રચના બરાબર ધ્યાન રાખવાનું છે. ખાસ આપણે અપવાદરૂપ ઇલેક્ટ્રોન રચના મગજમાં હોવી જોઈએ. સાદી ઇલેક્ટ્રોન રચના તમે ડાયરેક્ટ પણ લખી શકો અવકાવના નિયમ મુજબ, એટલે પૂછાતી નથી અથવા તો ઓછી પૂછાય છે. અપવાદરૂપ કિસ્સાઓ ખાસ તૈયાર કરવાના છે અને વધારે પૂછાય છે એમાં શું કરવાનું છે મેં તમને કહી દીધેલું છે. એટલું યાદ રાખો એટલે તમે કરી શકો. એક વસ્તુ કમ્પ્લીટ. બરાબર. હવે બીજી વાત કે સર સીધી યાદ કેવી રીતે રાખવું? તો યાદ રાખવાની ટ્રીક પણ હવે હું તમને કહી દઉં. ક્લિયર? તો આપણે હવે એના ઉપર જઈએ. તો યાદ રાખવાની ટ્રીક શું છે? તો આપણે આ વસ્તુ કાઢી નાખીએ કારણ કે આપણે જગ્યાની થોડી શોર્ટેજ છે. બરાબર. તો એના નામ બધાને કાઢી નાખું છું કારણ કે આપણું જે એક્રોનિમ હશે એ એક્રોનિમ એના સંજ્ઞા સાથે જોડાયેલું હશે. તો આ લખવા માટેની મેં જગ્યા બનાવી. તો જો હવે લેન્થેનમ જે છે એ લેન્થેનમને આપણે રિમૂવ કરી દઈએ. લેન્થેનમ જે છે આપણા એમ ગણો તો આપણી સિરીઝમાં નથી. સી વેલ્યુ ની અંદર લેન્થેનમ આવતું નથી. ક્લિયર? એ તમારે ખાલી મગજમાં રાખવાનું છે કે અભ્યાસ આપણે કરીએ છીએ દર્શાવાય તો ક્યાં છે? બી વિભાગની. ક્લિયર? તો એક વસ્તુ થઈ ગઈ. તો અહીંયાથી આપણે શરૂ કરીશું. તો કેવી રીતે આપણે યાદ રાખીશું? તો યાદ રાખવા માટેનું એક્રોનિમ જો सीने पर नदियां प्रेम की समाई. एक एम गणो तो सेंटेन्स આપણું કમ્પ્લીટ. ત્રણ સેન્ટેન્સમાં આપણે એને યાદ રાખીશું. सीने पर नदियां प्रेम की समाई, यूं ही गदगद तब्दील हुआ यूं ही गदगद तब्दील हुआ. આ એક સેન્ટેન્સ અહીંયા પૂરું થશે. और तो यूं ही लाजवाब आ रीते તમે આખી વસ્તુ યાદ રાખી શકો. सीने पर नदियां प्रेम की समाई, यूं ही गदगद तब्दील हुआ और तुम यूं ही लाजवाब हो. માત્ર આ યાદ રાખવાથી સિરીઝ યાદ રહી જવાની નથી કારણ કે આની અંદર બધા તત્વો તમે જોઈ શકો છો. કેટલાકને ખાલી તમે ઓળખો છો, એકાદ બે ને. બરાબર. જીડી ઘણી વખત ચુંબકીય ગુણધર્મો માટે આપણે એને ઓળખીએ છીએ. બાકીના બધા તત્વો નવા છે. તો બધા તત્વોની સંજ્ઞા અને એક્રોનિમ અને નામ બધી વસ્તુ આપણે યાદ રાખવી પડશે. એટલે આ સિરીઝ જે છે એની અંદર બધું આપણે તૈયાર કરવાનું છે. માત્ર આ વસ્તુ આવડી જવાથી આ નહીં આવે. ક્લિયર? તો આને અને આને સાથે રાખીને પ્રેક્ટિસ કરવાની છે.
ક્લિયર છે મિત્રો? આ જ રીતે આપણે એક્ટિનોઇડ્સ પણ ભણીશું. બરાબર? હવે એના ગુણધર્મોની પણ આપણે ચર્ચા કરવાના છે. ઇલેક્ટ્રોન રચના વિશે જો આપણે માહિતી મેળવીએ મિત્રો, તો લેન્થેનોઇડ્સ તત્વોની ઇલેક્ટ્રોન રચનામાં કેટલાક અપવાદરૂપ કિસ્સાઓ જોવા મળે છે, જે આપણે હમણાં જસ્ટ ઇલેક્ટ્રોન રચના જોઈ તે આપણે જોઈ ગયા. અપવાદરૂપ કિસ્સાઓમાં મુખ્યત્વે એક ઇલેક્ટ્રોન 5d કક્ષકમાં ગોઠવાય છે, એની પણ આપણે વાત કરેલી છે. તો અપવાદરૂપ કિસ્સામાં કે જેની અંદર d કક્ષકની અંદર ઇલેક્ટ્રોન ગોઠવાતો હોય તો એવા કયા તત્વો છે? La, C, Gd અને Lu. મિત્રો Lu એમ અપવાદરૂપ કહી શકાય નહીં. એની પણ આપણે વાત કરેલી હતી કે ખરેખર ત્યાં ઇલેક્ટ્રોન d કક્ષકમાં જ જવો જોઈએ અને ત્યાં જ જાય છે. અલ્ટિમેટલી d કક્ષકમાં ઇલેક્ટ્રોન ગોઠવાય છે, એટલા માટે આપણે એને અપવાદરૂપ કિસ્સામાં લીધેલું છે, જેથી કરીને યાદ રાખવામાં સરળતા પડે. બીજું કોઈ એનું કારણ છે નહીં. તેમની સામાન્ય ઇલેક્ટ્રોન રચના એ પણ આપણે જોઈ હતી. જનરલ ઇલેક્ટ્રોન રચના શું થાય? n-2, n-1 અને n. ક્લિયર? તો અહીંયા શું હશે? Xc 4f1 to 14, 5d0 to 1 and 6s2. ક્લિયર? તો આ રીતે તમે ઇલેક્ટ્રોન રચનાને ઇવેલ્યુએટ કરી શકો. ક્લિયર છે મિત્રો? એકદમ સરળ. ક્વેશ્ચન તરીકે પૂછાવાની શક્યતા તો એકદમ નહીવત છે, પણ એમસીક્યુ ની અંદર આની અંદરથી ઘણી બધી વસ્તુ, દાખલા તરીકે સામાન્ય ઇલેક્ટ્રોન રચના, કોઈ પર્ટિક્યુલર તત્વની ઇલેક્ટ્રોન રચના તમને પૂછાય છે, તો એના ઉપર ખાસ આપણે કોન્સન્ટ્રેટ કરવાનું છે. ક્લિયર?